હેલો ફ્રેન્ડ્સ, આજે વાત કરવી છે ખૂબ જ કોમન ટૉપિક પર, જે છે વાયરલ ઇન્ફેક્શન. શું સિમ્ટમ્સ હોય છે? શરદી, ખાંસી, તાવ, ગળામાં દુખાવો થાય, કાનમાં દુખાવો થાય, હેડેક થાય, તાવ આવી જાય. આ બધા જ કોમન સિમ્ટમ્સ છે જે આજકાલ હરેકના ઘરમાં કોઈ એક યા બે પર્સનને તો હોય જ છે. શું કારણો છે? ડૉક્ટર કહે છે વાયરલ ઇન્ફેક્શન છે, પણ મોસ્ટલી વેધર ચેન્જ થાય, જેમ કે હવે શિયાળો આવી ગયો છે તો રાતના બહુ જ ઠંડક હોય છે, દિવસે ગરમી હોય છે, એટલે વિન્ડોઝ આપણે ઓપન કરીને સૂઈ જઈએ તો રાતના ગરમી લાગતી હોય, એટલે આપણે ઓઢ્યું ના હોય અને પછી સવાર પડતાં બહુ જ ઠંડો પવન લાગી જાય. પછી કોઈ પણ જગ્યા પર આપણે ટ્રાવેલ કરીએ એટલે ઠંડો પવન લાગી જાય. પછી નવરાત્રિ હતી તો રાતના ઘરે લેટ આવીએ, નવરાત્રિમાં કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ યા એવું કંઈ પણ ઠંડુ ખાવાનું થાય. આ બધા કોમન રીઝન્સ છે કે જેના કારણે આજકાલ બહુ જ વાયરલ ઇન્ફેક્શન્સ જોવા મળે છે. હવે આ વાયરલ ઇન્ફેક્શન થઈ જાય તો શું કરવું જોઈએ? વધારે ને વધારે અમાઉન્ટમાં લિક્વિડ લેવું જોઈએ, જેથી આપણને ડિહાઇડ્રેશન ના થાય. તાવની વજહથી ઘણીવાર બોડીમાં ડિહાઇડ્રેશન થઈ જાય, વીકનેસ આવી જાય, તો આપણે વધારે ને વધારે લિક્વિડ લેવું જોઈએ. કોઈક ને કોઈક ફોર્મમાં ગરમ પાણી, સૂપ, ઉકાળો, ગ્રીન ટી આ બધું પીવું જોઈએ, જેથી થ્રોટમાં થોડું સારું ફીલ થાય. અને બીજું કે આપણે લાઇટ ડાયટ લેવું જોઈએ, હેવી ડાયટ ના લેવું જોઈએ. દાલ, રાઈસ, કઢી, ખીચડી એવું કાંઈ પણ નોર્મલ ડાયટ લેવું જોઈએ. હવે આવા સિમ્ટમ્સ જ્યારે થાય, અને સ્પેશિયલી બાળકોમાં તો આ બહુ જ જોવા મળે છે, તો જ્યારે આ ટાઈપની પ્રોબ્લેમ થાય છે એટલે તરત જ આપણે પેડિયાટ્રિક પાસે જઈએ, યા શરદીની યા ખાંસીની સિરપ ચાલે, યા તાવની, યા પછી ફ્રિકવન્ટલી એન્ટીબાયોટિકના ડોઝીસ જાય છે બાળકોમાં. તો આ પોઈન્ટ પર મારે એવું કહેવાનું છે કે જ્યારે હોમિયોપેથિક મેડિસિન્સ અગર આપવામાં આવે આવી કન્ડિશન્સમાં, તો જે વાયરલ ઇન્ફેક્શન્સ એલોપેથિક મેડિસિન્સ એન્ટીબાયોટિકથી 3 ડેઝમાં સારું થાય છે, એ જ વાયરલ ઇન્ફેક્શન સેમ હોમિયોપેથિક મેડિસિન્સથી 2 યા 3 ડેઝમાં પણ સારું થઈ જ જાય છે. સો અગર આપણે અમુક એવી કેમિકલ બેઝ ટ્રીટમેન્ટને અવોઇડ કરી અને હોમિયોપેથિક મેડિસિન્સ પર સ્વિચ થઈએ તો પણ આપણને સારું રિઝલ્ટ મળશે, અને બાળકોમાં વારંવાર આ બધા મેડિસિન્સ દઈને જે સાઈડ ઇફેક્ટ થાય છે એનાથી આપણે પ્રિવેન્ટ થઈ શકશું. સો એક સ્ટ્રોંગ મેસેજ છે કે સ્પેશિયલી બાળકોમાં આ દવાઓનો ઓછો યુઝ કરો, અને હોમિયોપેથિક મેડિસિન્સ જેટલી બને એટલી નાની નાની પ્રોબ્લેમ્સમાં વધારે યુઝ કરો, જેથી લાંબા ગાળે જે બધી સાઈડ ઇફેક્ટ્સ જોવા મળે છે, જલ્દી બધાને ડાયાબિટીસ થઈ રહ્યું છે, હાર્ટ એટેક આવી રહ્યા છે, બીપી વધી રહ્યું છે, એ બધા પ્રોબ્લેમ્સને આપણે થોડા ઓછા કરી શકીએ.